नमस्कार विद्यार्थी मित्रों, लास्ट लेक्चर में आपणे एकम वर्तुळ विषय अभ्यास कर्यो हतो, बराबर। आशा राखू छूं के बधाए एकम वर्तुळनो संपूर्णपणे अभ्यास कर्यो हशे अने कोईने पण डाउट नहीं होय, बराबर। हजू पण कोईने डाउट होय तो मने व्हाट्सअप में क्वेरी जे होय ई लखीने मोकली शके छे, जेथी करीने आपणे डाउट क्लियर करी शकीए, बराबर। चलो हवे आपणे जे एकम वर्तुळ आपणे जोयुं हतुं एनो आपणे सहज रिविजन करी लईए। तो फर्स्ट ऑफ ऑल अहीं एंगल कयो तो जीरो, अहीं कयो होय तो के पाई बाय टू, अहीं कयुं होय तो के पाई, बराबर। अहीं शुं आवे तो के थ्री पाई बाय टू, अहीं शुं आवे टू पाई, बराबर। अहीं शुं आवशे तो के फाइव पाई बाय टू, बराबर। अहीं शुं आवशे सिक्स पाई बाय टू, एटले शुं थई शे थ्री पाई। अहीं थई शे सेवन पाई बाय टू, अहीं शुं आवशे एट पाई बाय टू, एटले के फोर पाई, बराबर ने। आवी ज रीते आपणे एंगल मळे राखे, बराबर ने। आ जे वात करी ए शुं हतुं, एंटी क्लॉकवाइज, एटले के घड़ियाळना कांटानी विरुद्ध दिशामां, बराबर ने। घड़ियाळना कांटानी विरुद्ध दिशा, क्लियर। हवे जो घड़ियाळना कांटानी दिशामां जशुं तो जे आपणे एंगल मळशे, अहीं जो आ जे बधा एंगलनी वात करी ने, बराबर, आ जे बधा एंगल छे ए बधा घड़ियाळना विरुद्ध दिशामांना हता, बराबर। हवे जे आपणे जोईशुं घड़ियाळनी कांटानी दिशामां, एटले के क्लॉकवाइज, घड़ियाळना कांटानी दिशामां परिभ्रमण करी आपणे तो जो आ एंगल मळशे ई शुं मळशे जीरो। अहींया जे एंगल छे ई शुं मळशे माइनस पाई बाय टू, अहींया जे एंगल मळशे ई शुं मळशे माइनस पाई, अहींया माइनस थ्री पाई बाय टू, अहींया मळशे माइनस टू पाई, बराबर। अहींया मळशे माइनस फाइव पाई बाय टू, अहींया मळशे माइनस सिक्स पाई टू, सिक्स पाई बाय टू एटले मळशे माइनस थ्री पाई, अहींया मळशे माइनस सेवन पाई बाय टू, बराबर। अहीं पड़े अपने माइनस एट पाई बाय टू, एट शू मैं माइनस फोर पाय, बराबर। आ रीतने अपने एंगल मड़े राखे, क्लियर। चलो हवे अहीं जे आपणे वात करी थी अवगम बिंदु होय, बराबर। अहीं जे पॉइंट छे ई क्या छे तो के वन जीरो ई छे। अहीं जे पॉइंट छे ई शू ई छे जीरो वन ई छे। अहीं जे पॉइंट छे ई शू ई छे माइनस वन जीरो ई छे। अहीं जे पॉइंट छे ई क्या छे जीरो माइनस वन ई छे, बराबर। चलो हवे मैं तमने वात करी छे के जे आनो जे पेलो याम छे ई शू ई छे कोस थीटा ई छे, बराबर ने। पेलो याम छे ई शू ई छे कोस थीटा ई छे ने बीजो याम छे ई शू ई छे साइन थीटा ई छे। सपोज आनी ऊपर आ सर्कल ऊपर कोई आपणे पॉइंट मेळवीए तो ई पॉइंट ई छे कोस थीटा ई छे पेलू, अने बीजो ई छे ई साइन थीटा ई छे, बराबर ने। थीटा शू होय छे तो के थीटा अहींयाथी करी આપણે આ લાઈન દોરીએ, બરાબર, તો ઈ થીટા છે ઈ આઈ છે, આ જે છે ઈ શું હોય છે આપણો થીટા આઈ છે, બરાબર ને। ઈ થીટા આપણે આનામાં મૂકીએ એટલે આપણે શું મળશે, આ પોઈન્ટ મળશે, બરાબર। એટલે હવે વર્તુળ ઉપર આપણે ગમે ત્યાં કોઈ પણ આપણે પોઈન્ટ મેળવવું હોય, સપોઝ આપણે અહીંયા આ પોઈન્ટ મેળવવું છે, બરાબર, તો પહેલાં શું કરવાનું, આપણે આ એંગલ મેળવી લેવાનો, આ જે એંગલ છે આ એંગલ મેળવી લ્યો, અને ઈ એંગલ આપણે અહીંયા કોસ થીટામાં અને સાઈન થીટામાં મૂકી દો, બરાબર। જે આન્સર આવશે એ આપણો આ પોઈન્ટ હશે, બરાબર। ચલો હવે એના પછી નેક્સ્ટ આપણે જોઈએ તો કે આ ઉગમ બિંદુ, બરાબર। મેં તમને વાત કરી હતી કેવી રીતે યાદ રાખશું, ઓલ એસ ટી અને સી આ તમારે યાદ રાખવાનું છે, અથવા તો મેં તમને બીજું પણ કીધું હતું કે આફ્ટર સ્કૂલ ટુ કોલેજ,
બરાબર ને, સ્કૂલ થી કોલેજ સુધીનો આ ઇમ્પોર્ટન્ટ છે એટલે તમારે આ યાદ રાખવાનો છે. એટલે આની અંદર બધા જ ફંક્શન કેવા છે, ધન છે. આની અંદર બધા નહીં પણ સાઇન અને એનો વ્યસ્ત કોષેક એ બે કહેવાય છે ધન છે, બાકી બધા ઋણ છે. આનામાં ટેન અને કોટ એ બે ધન છે, બાકી બીજા બધા ઋણ છે. આની અંદર કોષ અને કોષનું વ્યસ્ત બરાબર, શેક બે કેવા હશે ઋણ હશે, સોરી ધન હશે, બાકી બધા માઇનસ થશે બરાબર ને. ચલો હવે આપણે વાત કરી હતી આ જે છે એ 10 0 - 1, અહીંયા -10 અને આ જે પોઈન્ટ છે એ કયું છે 0 - 1 બરાબર, આ +1 છે, સોરી આ જે છે એ શું છે +1 છે, ક્લિયર. ચલો હવે મેં તમને વાત કરી હતી કે પાઈ માઇનસ થીટા, પાઈ બાય 2 - થીટા, આ પાઈ બાય 2 - થીટા એટલે થીટા જે હતો એ આપણે શું હતો, ક્યાંથી ક્યાં હતો, થીટાની વેલ્યુ ક્યાંથી ક્યાં લીધી હતી આપણે, તો કે 0 કરતાં મોટી અને 90 કરતાં નાની, એટલે કે પાઈ બાય 2 કરતાં નાની. આ જે થીટા છે એ થીટા આપણે આ દર વખતે હવે 0 થી પાઈ બાય 2ની વચ્ચે જ લેવાનો છે. એટલે પાઈ બાય 2 - થીટા કરશું એટલે કયું ચરણ મળશે, પહેલું ચરણ મળશે બરાબર. પાઈ બાય 2 + થીટા કરશું તો કયું ચરણ મળશે, બીજું ચરણ મળશે, સમજાય છે. પછી પાઈ માઇનસ થીટા કરીશ તો કયું ચરણ મળશે, બીજું ચરણ જ મળશે બરાબર. પાઈ પ્લસ થીટા કરીશ તો કયું ચરણ મળશે, પાઈ પ્લસ થીટા કરીશ તો કયું ચરણ મળશે, તો કે ત્રીજું ચરણ મળે બરાબર. પછી 3π/2 - થીટા કરું તો કયું ચરણ મળશે, ત્રીજું ચરણ જ મળશે. 3π/2 + થીટા કરીશ તો કયું ચરણ મળશે, ચોથું ચરણ મળશે. 2π - થીટા કરીશ તો કયું ચરણ મળશે, ચોથું ચરણ જ મળશે. 2π + થીટા કરીશ તો કયું ચરણ મળશે, પહેલું ચરણ મળશે બરાબર. 2π + થીટા કરીશ તો કયું ચરણ મળશે, પહેલું. હવે આપણે આઈડિયા આવી જવો જોઈએ બરાબર. હવે અહીંયા મેં તમને વાત કરી હતી, અહીંયા એંગલ હશે કાં કેવો છે, 0 હશે અથવા 2π હશે અથવા 4π હશે અથવા 6π હશે અથવા 8π હશે બરાબર. આવી રીતના આપણે એંગલ મળ્યા રાખે. સેમ એઝ અહીંયા જે એંગલ હશે એ શું હશે, તો કે પાય અથવા 3π અથવા 5π અથવા 7π અથવા 9π બરાબર, આવી રીતનો અહીંયા એંગલ મળ્યા રાખશે બરાબર. એટલે હવે આપણે ખબર પડી જાય કે પાયના મલ્ટીપ્લાયમાં જો ઇવન નંબર હોય, ઇવન નંબર એટલે કે બેકી સંખ્યા હોય બરાબર, 2, 4, 6, 8 પાયના ગુણકમાં અહીંયા બેકી સંખ્યા હોય તો ખૂણો ક્યાં આવશે, અહીંયા આવશે બરાબર. પણ જો પાય છે પાયના મલ્ટીપ્લાયમાં એટલે કે પાયના ગુણકમાં જો ઓડ સંખ્યા, ઓડ એટલે કે એકી સંખ્યા, અહીંયા એકી સંખ્યા હશે 1, 3, 5, 7 તો એ ખૂણો ક્યાં આવશે, અહીંયા આવશે બરાબર, ક્લિયર. હવે કદાચ તમને એમ કે 17π + થીટા બરાબર, આવું કે એટલે તરત આપણે આઈડિયા આવી જવો જોઈએ કે 17 છે શું છે, ઓડ નંબર એટલે કે એકી સંખ્યા છે. એકી સંખ્યા હોય એટલે ક્યાં આવે, અહીંયા આવે બરાબર ને. અહીંયા હોય પ્લસ થીટા કરીએ એટલે આપણે કયા ચરણમાં મળશે, આ ત્રીજા ચરણમાં મળશે બરાબર. 22π + થીટા કરીએ તો 22π ક્યાં આવશે, તો કે અહીંયા આવશે બરાબર. બેકી સંખ્યા છે એટલે ક્યાં આવે, અહીંયા આવે. પ્લસ થીટા કરીએ એટલે આપણે શું, કયું ચરણ મળશે, પહેલું ચરણ મળશે બરાબર. 22π - થીટા હોત તો આપણે અહીંયા જ આવત. 22π - થીટા કરીએ એટલે આપણે કયું ચરણ મળે, ચોથું ચરણ મળશે. તો આનો આન્સર શું આવશે, આનો ચોથા ચરણમાં આવે બરાબર ને, ક્લિયર. ચલો આવી રીતે હવે આપણે કિંમતો બધાની મેળવવાની થશે, ક્લિયર. ચલો હવે આના પછી નેક્સ્ટ આપણે જે જોઈશું એ તમે 10મા ધોરણમાં ભણી ગયા છો, પણ હવે તમારે કોઈને યાદ હશે કોઈકને નહીં હોય, પણ જે હું તમને કોષ્ટક ડ્રો કરાવીશ બરાબર, શીખવાડું છું, એ કોષ્ટક તમારે યાદ રાખવાનું છે. એની ટાઈમ ગમે ત્યારે તમને રાત્રે 12 વાગે ઉઠીને પણ પૂછે તો એ તમારે કોષ્ટક યાદ હોવું જોઈએ બરાબર ને. ચલો સૌપ્રથમ આપણી કોષ્ટક કેવી રીતે લઈશું બરાબર ને, તો એ આપણે જોઈએ.
तो आपने फर्स्ट ख्याल है केटला आपड़ा विधेयो है, तो के टोटल आपड़े साइन कॉस टेन, साइन नो व्यस्त शू मे तो के कोसेक मे बराबर, कॉस नो व्यस्त शू मे तो के सेक मे, અને ટેનનું વ્યસ્ત શું મળે? કોટ મળે. મેં તમને અગાઉ પણ કીધું હતું, કેવી રીતે યાદ રાખશો? તો કે સાઇન પહેરે કોટ, બરાબર. કેવી રીતે યાદ રાખ્યું હતું આપણે? સાઇન પહેરે, સાઇન પહેરે સોરી ટેન પહેરે કોટ, સાઇન કોસ શેક, અને કોસ પાપડ શેક, કોસ પાપડ શેક, બરાબર. આવી રીતે આપણે યાદ રાખવાનું છે. ટેન પહેરે કોટ, ટેનનું વ્યસ્ત શું મળશે? કોટ મળશે. કોટનું વ્યસ્ત શું મળે? ટેન મળે. પછી સાઇન કોસેક, એટલે સાઇનનું વ્યસ્ત કોસેક, અને કોસેકનું વ્યસ્ત સાઇન, અને કોસ પાપડ શેક, એટલે કોસનું વ્યસ્ત શું મળે? શેક મળે, અને શેકનું વ્યસ્ત કોસ મળશે, બરાબર. ચલો હવે ફર્સ્ટ અહીંયા એંગલ હોય છે એ કેટલાનો એંગલ હોય એ નથી આપણે પહેલાં જોઈએ. આ એંગલ લઈ લઈએ, એટલે પેલો જે આ છે એંગલ એ ઝીરો હોય છે, બરાબર. પછી એના પછી જે એંગલ આવે છે એ કેટલાનો આવે? થર્ટીનું આવે. થર્ટી એટલે શું કહેવાય? એને આપણે હવે રેડિયનમાં લઈશું, બરાબર. એટલે કે પાઈ બાય સિક્સ. પછી એના પછી આવશે એ આવશે પાઈ બાય ફોર, બરાબર. એના પછી આવશે એ પાઈ બાય થ્રી આવશે, અને એના પછી જે આવશે એ પાઈ બાય ટુ આવશે, બરાબર. ચલો હવે અહીંયા એટલું યાદ રાખવાનું છે કે ઝીરો બાય ફોર, વન બાય ફોર, ટુ બાય ફોર, થ્રી બાય ફોર, આટલું યાદ રહી શકે તમને, અને ફોર બાય ફોર, બરાબર. હવે એ બધાનું તમે અંડરરૂટ લઈ લ્યો, આ બધાનું અંડરરૂટ તમે લ્યો, શું કર્યું આપણે? ઝીરો બાય ફોર, વન બાય ફોર, ટુ બાય ફોર, થ્રી બાય ફોર, અને ફોર બાય ફોર, એ બધાનું આપણે શું લીધું? વર્ગમૂળ લીધું, બરાબર. હવે આપણને ખબર છે કે ઝીરો બાય ફોર, ઝીરોના છેદમાં, હવે જો હંમેશા ધ્યાન રાખજો કે જો ઝીરોના છેદમાં કોઈ પણ સંખ્યા આપેલી છે, ઝીરોના છેદમાં ગમે એ આપેલું, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, સો, બરાબર, જેટલા આપેલા હોય એટલે, તો એનો આન્સર આવશે ઓલવેઝ ઝીરો. એટલે આનો મિનિંગ એવો થયો, ઝીરો એટલે આપણી પાસે કંઈ છે જ નહીં, બરાબર. આપણી પાસે કંઈ છે જ નહીં, અને આપણે એના સો ભાગ પાડવા છે. આપણી પાસે કંઈ છે નહીં, સો ભાગ પાડીએ તો શું આવે? કાંઈ જ ન આવે, એટલે ઝીરો જ આન્સર આવે, બરાબર. પણ આનું ઊંધું આપેલું હોય, એટલે કે અહીંયા ગમે કદાચ આપેલું હોય, અહીંયા સપોઝ વન આપેલું છે, નીચે ઝીરો આપેલા છે, એટલે કંઈક છે અને તમારે એના કંઈક પાઠ પાડવા છે, તો આનો આન્સર આવશે ઇન્ફાઇનાઇટ, બરોબર, અવ્યાખ્યાયિત આવશે, ક્લિયર. તો ચાલો જોઈએ, તો કે વન બાય ફોર, ઝીરો બાય ફોર એટલે એનું શું થાય? ઝીરો થશે. ઝીરોનું વર્ગમૂળ કાઢશું એટલે શું આવશે? ઝીરો, બરાબર. એટલે સાઇન ઝીરો શું મળશે? ઝીરો મળશે. હવે વન બાય ફોરનું આપણે વર્ગમૂળ કાઢીએ તો વનનું અંડરરૂટ શું નીકળે? વન નીકળે, અને ફોરનું અંડરરૂટ કાઢીએ તો શું થશે? ટુ, બરાબર, એટલે વન હાફ. હવે ટુ બાય ફોર છે, પહેલાં જુઓ શું છે, ટુ બાય ફોર છે, તો પહેલાં ઉપર નીચે કેન્સલ થઈ છે, એટલે શું થશે? વન બાય ટુ થાય, બરાબર ને. અંડરરૂટ ટુ બાય ફોરની જગ્યાએ આપણે અંડરરૂટ વન હાફ લખી શકીએ, બરાબર. હવે એનું આપણે અંડરરૂટ કાઢશું એટલે શું મળશે? વન બાય અંડરરૂટ ટુ મળે, ક્લિયર, બરાબર. સેમ એઝ હવે રૂટ થ્રી બાય ફોર છે, રૂટ થ્રી બાય ફોર છે, તો આનું વર્ગમૂળ કાઢીએ એટલે ત્રણનું વર્ગમૂળ ન નીકળે, એટલે શું રહેશે? રૂટ ત્રણ જ રહે, અને રૂટ ચારનું વર્ગમૂળ કાઢીએ એટલે શું મળે? બે મળે, ક્લિયર. ચલો ફોર બાય ફોર, ફોર બાય ફોર એટલે શું મળે? વન મળે ને, અંડર રૂટ વન મળે. હવે અંડર રૂટ વનનું શું મળશે? વન મળશે, ક્લિયર. ચલો હવે સેમ એઝ હવે આપણે કોસ માટે મેળવવાનું છે, તો કોસનું કંઈ જ નહીં કરવાનું, સાઇનનું જે મળે છે ને પાછળથી એ આપણે મૂકતું જવાનું. તો સાઇનમાં શું મળ્યું લાસ્ટમાં? વન આન્સર મળ્યો, તો વન તમે મૂકી દો ઝીરોમાં, રેડી, એટલે કોસ ઝીરો ઇઝ ઇક્વલ ટુ શું મળશે? વન મળશે, ક્લિયર. ઊંધું મૂકી દઈએ એટલે અહીંયા વન, અહીંયા આ રૂટ થ્રી બાય ટુ મળ્યું હતું, અહીંયા રૂટ થ્રી બાય
टू मूकी पछी एना पछी आवशे वन बाय रूट टू अने वन हाफ अने शू आवशे जीरो बराबर। आ शू मळ्युं आपने कोसनी वेल्यू मळी क्लियर। चलो हवे एना पछी आपणे मेळवानी थशे टेन नी तो टेन में आपने खबर छे टेन इज इक्वल टू शू थाय तो के साइन बाय कोस थाय बराबर। टेन इज इक्वल टू शू मळशे साइन बाय कोस। હવે સાઇન બાય કોસ કરી એટલે શું થાય ઝીરો બાય વન થાય મેં તમને કીધું ઝીરો બાય વન એટલે શું મળે ઇન્ફિનિટિવ મળશે એટલે અહીંયા શું થાય છે ઇન્ફિનિટ બરાબર। હવે વન હાફ સાઇન બાય કોસ કરશું એટલે વન હાફ બાય રૂટ થ્રી બાય ટુ એનું સાદું રૂપ આપશું એટલે શું આવશે વન બાય રૂટ થ્રી આનું શું આવશે વન આવશે આનું રૂટ થ્રી આવશે અને વન બાય ઝીરો એટલે આનો આન્સર થશે ઇન્ફિનિટિવ વન બાય ઝીરો એટલે ઇન્ફિનિટિવ મળે પણ ઝીરો બાય વન એટલે શું મળશે સોરી અહીંયા શું આવશે ઝીરો બરાબર ને ઝીરો બાય વન એટલે શું મળે ઝીરો મળશે। ચલો હવે સાઇન એનું વ્યસ્ત શું મળે કોસેક મળે। હવે સાઇનનું વ્યસ્ત કરીએ એટલે અહીંયા ઝીરો છે બરાબર ઝીરોના છેદમાં કાંઈ ન હોય એટલે શું હોય વન હોય। હવે આનું આપણે વ્યસ્ત કરીએ એટલે વન બાય ઝીરો થાય ઊંધું। હવે વન બાય ઝીરો હોય એટલે શું મળે તો કે ઇન્ફિનિટિવ મળે તો અહીંયા શું આવશે ઇન્ફિનિટિવ બરાબર। વન હાફનું ઊંધું કરીએ એટલે શું મળે ટુ મળે વન બાય રૂટ ટુનું ઊંધું કરશું એટલે શું મળશે ટુ મળશે અંડર રૂટ ટુ મળશે આનું ઊંધું કરશું રૂટ થ્રી બાય ટુનું એટલે મળશે ટુ બાય રૂટ થ્રી અને વન બાય વનનું ઊંધું કરીશ એટલે શું મળશે વન મળશે ક્લિયર। ચલો હવે પછી શું આવશે તો કે કોસ કોસનું વ્યસ તો કે કોસ પાપડ સેક। હવે એનું કાંઈ નહીં કરવાનું અહીંયા જે છે એનું તમે ઊંધું લખી દો તો પણ ચાલે વન ટુ બાય રૂટ થ્રી રૂટ ટુ ટુ અને ઇન્ફિનિટિવ બરાબર અથવા તો તમે કોસનું વ્યસ્ત કરીને લખશો તો પણ આન્સર આવશે। હવે એના પછી રહ્યું કોટ થીટા હવે એ કોનું વ્યસ્ત છે તો કે ટેનનું બરાબર ટેન ટેન ઝીરો બાય વન એનું વ્યસ્ત કરો એટલે વન બાય ઝીરો એટલે શું મળે ઇન્ફિનિટિવ મળે આનું શું થશે રૂટ થ્રી આનું વન અહીંયા શું થશે વન બાય રૂટ થ્રી અને આનું થશે ઝીરો બરાબર। ચલો આ તમારે કોષ્ટક યાદ રાખવાનું છે મેન આપણે સાઇન કોસ અને ટેન આ ત્રણનું મોઢે આવડતું હોય એટલે આપણે કોસેક સેક અને કોટનું આપણે મેળવી શકીએ બરાબર છે। ચલો હવે એના પછીનું આપણે કોષ્ટક જોઈએ તો એ આપણે ભણી ગયા છીએ કે ઓલ એસ ટી સી પ્રમાણે છે બરાબર જે આગળનું હવે કોષ્ટક જે આવે છે સાઇન કોસ ટેન કોસેક સેક અને કોટ। ચલો પહેલા ચરણમાં મેં તમને શું કીધું હતું બધા ફંક્શન છે બધા વિધેય છે એ કહેવાય છે ધનય છે બરાબર ને બધા વિધેય છે એ કહેવાય છે ધનય છે એટલે આપણે અહીંયા જ્યાં રાઇટ કર્યું છે ત્યાં આપણે કરી દઈએ પ્લસ પહેલા ચરણની અંદર જે રાઇટ કર્યા છે ત્યાં આપણે બધા કેવા હશે પ્લસ હશે બરાબર ને ઓલ એસ ટી સી પ્રમાણે જ છે બધા ચરણ કેવા છે પ્લસ છે। હવે બીજા ચરણની અંદર મેં તમને વાત કરી હતી ઓલ એસ ટી અને સી બસ આજે આપણે યાદ રાખવાનું છે બરાબર। બીજામાં સાઇન અને એનું વ્યસ્ત સાઇનનું વ્યસ્ત શું મળે સાઇન કો સેક આ બે કહેવાય છે પ્લસ હશે બાકીના બધા કહેવાય છે માઇનસ હશે બરાબર। હવે ત્રીજા ચરણની વાત કરીએ તો ત્રીજા ચરણની અંદર ટેન અને એનું વ્યસ્ત કોટ આ બે ધન હશે બાકીના બધા કેવા હશે ઋણ હશે અને ચોથા ચરણની વાત કરીએ તો ચોથા ચરણની અંદર શું હોય સી સી એટલે કે કોસ અને કોસ પાપડ સેક એટલે આ બે કેવા મળશે ધન મળશે કોસ અને સેક થઈ ધન મળશે બાકી બધા કેવા મળશે ઋણ મળશે બરાબર। આ કોષ્ટક આપણે ઓલ એસ ટી સી પ્રમાણે યાદ રાખીશું ક્લિયર। ચલો હવે એના પછી જોઈશું આપણે વધતું વિધેય અને ઘટતું વિધેય। હવે આપણે એમ થાય કે સાઇન ક્યારે પહેલા ચરણમાં કેવું હોય બરાબર વધે છે કે ઘટે છે
बीजा चरण की अंदर साइन वधे छे के घटे छे तो ई केवी रीतना खबर पड़शे। बराबर, तो चलो जोईए। आपणे हूँ तमने साइन कोस अने टेन नु शीखवाड़ी दऊं। बराबर, साइन कोस अने टेन नु शीखवाड़ी दऊं एटले तमारे एनी उपरथी कोसेक सेक अने कोटना मळी जशे। तो चलो जोईए। फर्स्ट आपणे जोईए साइन माटे, तो आपणे कोनी उपरथी याद राखीशुं? तो यूनिट सर्कल उपरथी। बराबर ने, यूनिट सर्कल उपरथी आपणे बधी खबर पड़ी जशे। હવે અહીંયા શું હોય? તો કે 10 હોય, અહીંયા એ છે એ 01 છે, અહીંયા છે એ -10 હોય, અને અહીંયા જે છે શું હોય છે? 0-1। બરાબર, હવે તમને ખબર છે અહીંયા આ શું હોય છે? કોસ થીટા હોય, અને આ જે છે એ શું હોય? સાઇન થીટા હોય। રેડી, તો હવે પહેલાં આપણે સાઇન થીટા માટે વાત કરીએ। સાઇન થીટા માટે તો પહેલું ચરણ, બીજું ચરણ, ત્રીજું ચરણ અને ચોથું ચરણ। બરાબર, હવે પહેલા ચરણમાં તમે જો સાઇન, જો સાઇન 0 લઈએ આપણે પહેલા ચરણમાં, અહીંયાથી ચાલુ થાય સાઇન 0થી કરીને π/2। બરાબર, તો અહીંયા સાઇન 0 શું મળે છે આપણે? 0 મળે છે। બરાબર, હવે ત્યાંથી કરી અને આપણે પહેલા ચરણમાં આગળ વધીએ તો અહીંયા શું આવે છે? આપણે આન્સર 1 આવે છે। ચલો, 0થી 1 એટલે શું થયું? ઇન્ક્રીઝ થયું, વધતું ગયું। એટલે પહેલા ચરણની અંદર કેવું થઈ છે? એ સાઇન છે એ કેવું વિધેય છે? વધતું વિધેય છે। બરાબર, ચલો હવે આપણે અહીંયા પહોંચ્યા, હવે સાઇનની જ વાત કરીએ છીએ। સાઇન બીજા ચરણની અંદર, એટલે બીજું ચરણ એટલે અહીંથી અહીંયા સુધી થાય। હવે બીજા ચરણમાં 1થી કરી અને શું આવે છે? આન્સર 0 આવે છે। બરાબર, 1થી 0 એટલે કેવું થઈ છે? બીજા ચરણની અંદર વિધેય કેવું છે? સાઇન ઘટે છે। બરાબર, હવે ત્રીજા ચરણની અંદર જઈએ એટલે આ બીજા ચરણથી કરી અને આ ત્રીજું ચરણ અહીંયા સુધી થાય। બરાબર, ત્યાંથી આ 0થી કરી અને શું છે? -1 છે, તો હજી વિધેય કેવું થાય છે? ઘટે છે। બરાબર, એટલે ત્રીજા ચરણની અંદર પણ સાઇન કેવું થાય છે? ઘટે છે। ક્લિયર, ચલો હવે એના પછી ચોથા ચરણમાં જઈએ। તો સાઇન માટેની જ વાત છે, એટલે અહીંથી કરીને આપણે આ ચોથા ચરણમાં ગયા એટલે અહીંયા શું છે? -1 છે। -1થી 0 નેગેટિવથી હવે કે બાજુ ગયા? પોઝિટિવ બાજુ ગયા, એટલે ચોથા ચરણની અંદર સાઇન કેવું થઈ છે? વધતું વિધેય। બરાબર, સેમ એઝ આપણે પણ કોસનું જ મેળવવાનું છે, તો કોસ થીટા। ક્લિયર, ચલો કોસ થીટા માટે લઈએ। તો કોસ થીટા માટે અહીંયા 0થી સ્ટાર્ટ કરીએ, 0થી π/2 જઈએ આપણે અહીંથી આમ, તો અહીંયા શું છે? 1 છે। બરાબર, અહીંયા શું આવે છે? 0 આવે છે, એટલે 1થી 0 બાજુ જઈએ એટલે શું થયું? ઘટે છે। આપણી આગળ 1 છે, આગળ જઈએ છીએ તો શું આવે છે? 0 આવે છે, એટલે શું થઈ છે? પહેલામાં ઘટતું વિધેય છે। હવે અહીંયા આપણે બીજા ચરણની વાત કરીએ તો આ અહીંયા શું છે? 0 છે, 0થી આપણે આગળ જઈએ છીએ તો -1 આવે છે। બરાબર, 0થી -1 એટલે હજી પણ વિધેય કેવું થાય છે? બીજા ચરણની અંદર ઘટે છે। હવે ત્રીજા ચરણની વાત કરીએ તો અહીંયાથી કરીને આપણે આ ત્રીજા ચરણમાં જઈએ છીએ, અહીંયા -1 છે અને અહીંયા 0 છે, તો -1 છે નેગેટિવ છે। બરાબર, નેગેટિવથી આપણે 0 બાજુ જઈએ છીએ એટલે શું થઈ છે? વિધેય છે એ કેવું છે? વધે છે। બરાબર, હવે અહીંયા આપણી પાસે શું છે? 0 છે। બરાબર, હવે ચોથા ચરણની વાત કરીએ તો અહીંયાથી આપણે આ બાજુ જઈએ છીએ। બરાબર, ચોથા ચરણમાં એટલે આપણે આ પાસે કોસ શું છે? અહીંયા 0 છે, અહીંયા કોસ શું છે? 1 છે। 0થી 1 બાજુ જઈએ એટલે શું થાય છે? ચોથા ચરણની અંદર કોસ વધે છે। બરાબર, ચલો હવે તમારે યાદ રાખવાનું છે કે ટેન થીટા માટે મેળવવાનું થશે નહીં। ટેન થીટા છે ને એ હંમેશા કેવું છે? વધતું વિધેય છે। બરાબર, આ તમારે યાદ રાખી લેવાનું કે ટેન થીટા છે એ ઓલવેઝ કેવું છે? ઇન્ક્રીઝિંગ ફંક્શન, એટલે કે વધતું વિધેય છે। ટેનની ગમે ત્યાંથી ગમે ત્યાં આગળની વેલ્યુ મેળવશું। બરાબર, ટેન 0થી કરીને ટેન π/2 જશું, ટેન π/2થી કરીને ટેન આગળ ગમે તેવી વેલ્યુ મેળવતા જશું, એટલે એ કેવી હશે? એની વેલ્યુ વધતી હશે। બરાબર, હવે આની ઉપરથી આપણે સાઇનનું વ્યસ્ત શું મળે? તો કે સાઇનનું વ્યસ્ત મળે કોસેક થીટા। બરાબર, તો સાઇન પહેલા ચરણમાં હવે એનું ઊંધું હોય તો એનું શું થઈ છે? જે આગળ જે મળશે એ આપણે શું મળશે? પાછળ જે મળશે સાઇન થીટા છે કોસેકનું વ્યસ્ત છે, એટલે એનું ઊંધું જ મળવાનું છે, એટલે અહીંયા શું થઈ છે? ઇન્ક્રીઝ છે તો પહેલામાં ડિક્રીઝ થઈ છે। બરાબર, બીજા ચરણમાં ઘટતું છે તો અહીંયા વધતું થઈ છે, ત્રીજા ચરણની અંદર ઘટે છે તો અહીંયા વધશે, ચોથા ચરણની અંદર સાઇન વધે છે તો અહીંયા ઘટશે। બરાબર, સેમ એઝ આપણે સેક થીટા માટે,
सेक थीटा नी अंदर पेलू शू छे घटतू विधेय छे तो आपणे आ विधेय वधशे बराबर बीजामां घटे छे तो आनामां पण वधशे त्रीजा चरणनी अंदर कोस छे ई घटे छे तो आनी अंदर शू थशे सॉरी वधे छे तो अहींया घटशे चौथा चरणनी अंदर अहींया शू छे वधे छे बराबर कोस तो एना व्यस्तमां सेक थीटामां शू थशे अहींया घटशे बराबर सेम एज टेन थीटा सॉरी कोट थीटा माटे જેમ હંમેશા ટેન છે એ વધતું વિધેય છે તો કોટ શું થઈ છે એનું વ્યસ્ત એટલે ઘટતું વિધેય થઈ છે બરાબર ને આ પણ તમારે યાદ રાખવાનું છે બરાબર આખે આખું કોષ્ટક તમને કોની ઉપરથી યુનિટ સર્કલ એટલે કે એકમ વર્તુળ ઉપરથી ખબર પડી જશે ક્લિયર ચલો એક વખત હજી ફટાફટ રિવાઇઝ કરી લઈએ એટલે તમને ખ્યાલ આવી જાય ચલો આપણે શું કર્યું યુનિટ સર્કલ લીધું બરાબર યુનિટ સર્કલમાં તમને ખબર છે કે આ છે એ યુગમ બિંદુ છે આ જે છે એ શું છે 10 છે અહીંયા જે છે એ શું છે -10 છે બરાબર અહીંયા જે પોઈન્ટ છે એ 0 1 છે અહીંયા જે પોઈન્ટ છે એ શું છે 0 -1 છે ચલો હવે તમને ત્રણ માટેનો કહી દઉં એટલે બાકીનો ખબર પડી જશે સાઇન પહેલું બીજું ત્રીજું અને ચોથું હવે આપણને ખબર છે કે આ શું હોય પહેલું જે છે એ કોસ થીટા હોય બીજું છે એ શું હોય સાઇન થીટા હોય હવે જે અહીંયા જે વાત કરીએ ઝીરો એંગલથી કરીને આ બાજુ જઈશું એટલે આ શું આવશે π/2 આવે બરાબર ઝીરોથી π/2 તરફ જઈએ આ બાજુ જઈએ એટલે પહેલા ચરણની અંદર સાઇન કે સાઇનની વાત કરીએ છીએ સાઇન એટલે આ સાઇન છે સાઇન ઝીરો મળે છે બરાબર હવે ઝીરોથી કરી અને આ બાજુ ગયા એટલે શું થયું આ વિધેય કેવું થાય છે વધે છે એટલે પહેલા ચરણની અંદર કેવું થાય છે સાઇન વધતું વિધેય બરાબર સેમ એજ હવે આપણે આગળ જઈએ એટલે આ બીજા ચરણની અંદર આ સાઇન 1 થી કરીને ક્યાં સુધી છે 0 સુધી છે તો એ કેવું થાય છે અહીંયા ઘટે છે બરાબર હવે ત્રીજા ચરણની અંદર જઈએ એટલે ત્રીજા ચરણમાં સાઇનની વેલ્યુ ક્યાંથી ક્યાં થશે તો કે 0 થી કરી અને -1 સુધી બરાબર એટલે કેવી થાય છે વળી પાછી ઘટે જ છે 0 થી -1 રેડી હવે ચોથા ચરણમાં આપણે અહીંયાથી અહીંયા સુધી જઈએ એટલે -1 થી કરી અને શું આવે છે 0 તો એનામાં ચોથા ચરણની અંદર કેવું થઈ છે વધતું વિધેય બરાબર સેમ બધામાં હવે પછી એવી રીતના જ મેળવવાનું છે હવે કોસ માટે વાત કરીએ તો કોસ માટે અહીંયા 1 થી શું છે 0 છે 1 થી 0 એટલે કેવું થયું ઘટતું વિધેય થયું બરાબર હવે 0 થી કરી બરાબર આ 0 થી કરીને અહીંયા આવશું એટલે શું છે -1 છે 0 થી -1 એટલે કેવું થાય છે ઘટે છે બરાબર હવે -1 થી કરીને આ બાજુ જઈએ એટલે શું મળે છે 0 મળે છે કેવું થાય છે વધે છે ક્લિયર હવે 0 થી કરી અને આજે આગળ જઈએ એટલે 1 આવે તો કેવું થાય છે વધે છે ક્લિયર ચલો હવે ટેન થીટા માટે મેં તમને કીધું હતું ટેન થીટા ટેન છે એ કેવું હંમેશા વધતું જ વિધેય છે બરાબર ને આવી રીતનું થશે ક્લિયર ચલો હવે સાઇનનો વ્યસ્ત શું મળે આપણે કોસેક મળે હવે જે આપણે જેના જે વ્યસ્ત લઈ છીએ એનામાં શું કરવાનું છે વધતું હોય તો ઘટતું કરવાનું ઘટતું હોય તો વધતું કરવાનું બરાબર ચલો આજના લેક્ચરમાં આપણે આટલું રાખીએ હવે જ્યારે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું ત્યારે આની ઉપર જે આપણે અત્યારે એકમ વર્તુળને જે બધું જોયું એને રિલેટેડ આપણે દાખલાઓ જોઈશું બરાબર ચલો ઓકે વિદ્યાર્થી મિત્રો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં બાય બાય એવરી વન થેન્ક યુ એવરી વન